नमस्कार दर्शक मित्रों, सिटी न्यूज में आप सौनु स्वागत छे। समाचारों की शुरुआत करता पहला एक नजर आज ना मुख्य समाचारों पर। एक गैरसमज ना कारणे दमण सेलवासा में पोस्ट ऑफिस नी बाहर महिलाओं नी कतारो छे। जोखमे डिलीवरी करावी 108 ए नव जीवन आप्युं। दादरा नगर हवेली पुलिस से 15.35 लाख रुपया ना साइबर ठगाई रो केस उकेलायो। भूतकाळना आरोपीओ फरी वखत गुनाखोरी मां पग न मूके ते माटे जिला पुलिस द्वारा विशेष अभियान शुरू। हवे समाचार विगतवार जोईए। केंद्र शासित प्रदेश सेलवासा अने दमण शहेरना पोस्ट ऑफिसनी बहार महिलाओंनी लांबी कतारो जोवा मळी रही छे। एवुं कहेवाई रह्युं छे के आनी पाछळनो इरादो महाराष्ट्र सरकारनी लाडकी बहेन योजनाना लाभार्थी बनवानो छे। केंद्र शासित प्रदेश सेलवासा अने दमण शहेरना पोस्ट ऑफिसनी बहार महिलाओंनी लांबी कतारो जोवा मळी रही छे। एवुं कहेवाई रह्युं छे के आनी पाछळनो इरादो महाराष्ट्र सरकारनी लाडकी बहेन योजनाना लाभार्थी बनवानो छे। जो के स्थानिक प्रशासने आ मामले स्पष्टता करवी जोईए अने महिलाओ तेमना बाळको साथे कलाको सुधी कतारमां उभी रहती महिलाओने आवा सळगती गरमी अने ભેજના કારણે અફવાઓથી બચવું જોઈએ। કેટલીક સ્પષ્ટતાઓ। लाड़की बहन योजना महाराष्ट्र राज्य सरकार द्वारा मात्र ने मात्र राज्यना रहेवासीओ माटे ज लावामां आवी छे। आ योजनाना लाभार्थी महिलानुं खातुं कोई पण बैंकमां होवुं जोईए अने मात्र पोस्ट ऑफिसमां ज नहीं। महाराष्ट्र राज्य सिवाय अन्य कोई पण राज्य अथवा केंद्र शासित प्रदेशमां आवी कोई योजना अस्तित्वमां नथी। તેથી આપ સૌ માતાઓ અને બહેનોને વિનંતી છે કે દમણ સેલવાસા પોસ્ટ ઓફિસમાં આવી કતારમાં ઊભા રહીને તમારો સમય બગાડો નહીં। સ્થાનિક પ્રશાસને આ અંગે મીડિયા દ્વારા તાત્કાલિક પત્ર બહાર પાડવો જોઈએ અને તપાસ થવી જોઈએ કે આ રીતે ગરીબોની મજાક કોને ઉડાવી છે, અફવાઓનું બજાર કેવી રીતે ગરમાયું છે। આ અંગે પોલીસ પ્રશાસન દ્વારા તપાસ થવી જોઈએ। આજ આપને દેખા હોગા કે 10 દિન સે પોસ્ટ ઓફિસ મે લંબી લંબી લાઈનો લગી રહી છે और पोस्ट मास्टर साहब भी अभी हमारे साथ हैं उमेश भाई, उनसे मैंने को आज संपर्क किया। वो लाली बहना योजना का जो महाराष्ट्र में लागू हो गया है उसमें एक दो इंस्टॉलमेंट मिलने से ऐसा हो गया कि ये बहनों को, ये सभी को मिल रहा है, तो लंबी लंबी लाइन अननेसेसरी ले रही है। मैंने उनसे वार्तालाप किया, पूछा कि आप क्यों लाइन में खड़े हो। तो पोस्ट ऑफिस में बहुत सारी अच्छी अच्छी स्कीम्स है, पेंशन स्कीम्स है, पोस्ट ऑफिस में FD का इंटरेस्ट अच्छा है, लेकिन उन्होंने बताया कि ये बहनों को जो लाइन लगी है ना वो लाली बहना योजना है, इधर खाता खोलने से पैसे मिलेंगे। ये मिस एप्रिशन है। अगर आपको जेन्यूनली कुछ पोस्ट ऑफिस में खाता खोलना है खोलो, लेकिन ऐसा ये लगे तो मैं मेरी दमन की जनता को और डीओ दादा नगर और गुजरात के भी, अगर आप महाराष्ट्र में बॉन्ड हुए हो, आपके पास बर्थ सर्टिफिकेट है, आपके पास डोमिसाइल कोई पत्रक है, तो आप खाता खोलो, आपको बेनिफिट मिलेगा, पैसे भी आएंगे आपके खाते में। लेकिन यहाँ पे बहुत सारी लेडीज आ रही है, तो मैं हाथ जोड़ के विनती कर रहा हूँ कि आप टाइम और अपना वक्त बर्बाद मत करो। अगर आपको जेन्यून है तो ही आप खाता खोलो। धन्यवाद। लाडकी बहना योजना महाराष्ट्र सरकार की योजना है, तमाम महाराष्ट्रवासियों ने विनती करूँ के हालना तबके ये महाराष्ट्र में जो बॉन्ड थेला है ये लोग खाता खोले, और जय बीजा राज्य की सेवा शुरू थे तरह अमे बीजा राज्य ने कवर कर ले। વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની કપરાડા 108 એમ્બ્યુલન્સને ઓજરડા ગામનો કેસ મળ્યો હતો। એમ્બ્યુલન્સમાં સફળ પ્રસૂતિ કરી બાળક અને માતાને બચાવી લેવામાં આવ્યો। વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલ ઓજરડા ગામે એક પ્રસૂતાને દુખાવો ઉપાડ્યો। 108 એમ્બ્યુલન્સને ઓજરડાનો કપરાડા 108ને કોલ મળ્યો હતો, જેના પગલે 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ધોરણે પ્રસૂતાને ઘરે પહોંચી હતી અને મહિલાને લઈને હોસ્પિટલ જવા માટે રવાના થયા હતા। આ દરમિયાન વધુ દુખાવો ઉપડતા નાના પોંડા CHCમાં લઈ જવામાં આવ્યા હતા। ત્યાં માતાનું વજન ઓછું હોવાના કારણે જોખમે ડિલિવરી જણાતા તેમને તાત્કાલિક વલસાડ સિવિલ ખાતે રેફર કરવામાં આવ્યું હતું। ત્યારે 20 વર્ષની પ્રીતિબેન ઉમેશભાઈ વાંઘાતને રસ્તામાં વધુ દુખાવો ઉપડતા EMT પ્રવીણકુમાર પટેલિયા અને પાયલોટ રાહુલભાઈ પટેલ દ્વારા સમય સૂચકતાનો ઉપયોગ કરી 108 એમ્બ્યુલન્સને નેવરી ગામે રસ્તાના માર્ગની સાઈડમાં ઊભી રાખી હતી। અહીં EMT પ્રવીણકુમાર પટેલિયા અને પાયલોટ રાહુલભાઈ પટેલે એમ્બ્યુલન્સ રસ્તાની બાજુએ ઊભી રાખી જોખમી ડિલિવરી નોર્મલ કરવા આવી હતી।
જેથી માતા તથા બાળકનું જીવને જોખમ હોય, જેના પગલે તેઓએ અમદાવાદ હેડ ઓફિસમાં કોલ કરી ERCP ડોક્ટર હર્ષ સરના માર્ગદર્શનથી ઇન્જેક્શન અને દવાઓ આપવામાં આવી હતી અને એમ્બ્યુલન્સમાં સફળતાપૂર્વક 108 એમ્બ્યુલન્સમાં સફળ ડિલિવરી કરાવી હતી. ત્યારબાદ બાળક અને માતાને વધુ સારવાર અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી હતી. આ મહિલા તથા નવજાત બાળકને નવજીવન મળતા પરિવાર દ્વારા 108 એમ્બ્યુલન્સ ટીમનો આભાર માન્યો હતો. સાથે વલસાડ 108ના EME સંજય વાઘમારે અને પ્રોગ્રામ મેનેજર કમલેશ પડિયાર દ્વારા 108 એમ્બ્યુલન્સ કપરાડા 3 ટીમને પ્રોત્સાહિત કરી કામગીરીને બિરદાવી હતી. સમાચારોમાં સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો. દાદરા નગર હવેલી પોલીસે 15.35 લાખ રૂપિયાના સાયબર ઠગાઈનો કેસ ઉકેલાયો. ભૂતકાળના આરોપીઓ ફરી વખત ગુનાખોરીમાં પગ ન મૂકે તે માટે જિલ્લા પોલીસ દ્વારા વિશેષ અભિયાન શરૂ. Super Tire, a lifestyle tire store. GIDC Crossroad, Vapi. વિરામ બાદ આપનું સ્વાગત છે. દાદરા નગર હવેલી પોલીસે 15.35 લાખ રૂપિયાના સાયબર ઠગાઈનો કેસ ઉકેલાયો છે. બે સાયબર આરોપીઓએ પોતાને CBI અધિકારી અને સાયબર ક્રાઇમ મુંબઈ અધિકારી તરીકે ઓળખ આપીને કરી હતી ઠગાઈ. બંને આરોપીની મુંબઈથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી 9.33 લાખની રકમ જપ્ત કરવામાં આવી છે. સેલવાસ પોલીસે સાયબર ઠગાઈનો કેસ ઉકેલ્યો હતો. મળતી માહિતી મુજબ સેલવાસ પોલીસ સ્ટેશનમાં BNS અધિનિયમની કલમ 319(2), 318(4), 3(5) અને IT અધિનિયમની કલમ 66D હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. અજાણ્યા સાયબર ઠગોએ ઇન્ટરેક્ટિવ વોઇસ રિસ્પોન્સ કોલનો ઉપયોગ કરીને ફરિયાદ સાથે ઠગાઈ કરી હતી. તેમની સાથે પહેલીવાર CBI અધિકારી તરીકે વાત કરી હતી. ત્યારબાદ ફરિયાદીનો કોલ બીજા ઠગને ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેમાં ઓનલાઈન ઓડિયો વિડીયો માધ્યમ દ્વારા વોટ્સઅપ અને સ્કાઈપનો ઉપયોગ કરીને ફરિયાદીને છેતર્યા હતા. આ દરમિયાન તેઓએ CBI અને મુંબઈ પોલીસની ખોટી ઓળખનો ઉપયોગ કર્યો હતો અને મોબાઈલ ફોન અને લેપટોપ દ્વારા પોતાને CBI અધિકારી અને સાયબર ક્રાઇમ મુંબઈ અધિકારી તરીકે ઓળખ આપી હતી અને ફરિયાદીને ધમકી આપીને તેઓએ 9/7/2024 થી લઈને 11/7/2024 સુધી તેમના નિવાસ સ્થાન ખાતે ડિજિટલ ધરપકડ કરી હતી અને ફરિયાદીનું નામ મુંબઈમાં ક્રેડિટ કાર્ડ સંબંધિત સાયબર ક્રાઇમ કેસમાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. આ દરમિયાન ઠગોએ ફરિયાદી પાસેથી 15,35,000ની રકમ વિભિન્ન રાજ્યો જેમ કે આસામ, કર્ણાટક, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કેરળમાં ખોલાયેલ 10 અલગ અલગ બેંક ખાતામાં ટ્રાન્સફર કરવા માટે મજબૂર કર્યા, જે ફરિયાદને ઠગોને આપ્યા હતા. આ મામલે પોલીસ ટીમે ઉપલબ્ધ ડિજિટલ ડેટા, બેંક ખાતાની વિગતો અને ગુનાને લગતી અન્ય માહિતીનું ગહન વિશ્લેષણ કર્યું અને ઘણા શંકાસ્પદ વ્યક્તિની પૂછપરછ કર્યા બાદ બે આરોપીઓને ઓળખીને મુંબઈથી શોધી કાઢ્યા હતા. આરોપીઓએ ગુનામાં પોતાની સંડોવણી સ્વીકારી હતી અને ખુલાસો પણ કર્યો છે કે તેમણે પોતાનો બેંક ખાતું તેમની પર કામ કરતા ઠગોને વેચ્યું હતું અને તેના બદલે કમિશન મેળવ્યું હતું. ધરપકડ કરાયેલ આરોપીને સાથે રાખીને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. આ મામલે પોલીસ સંબંધિત બેંક ખાતોને ફ્રીઝ કરી દીધા છે અને ઠગાઈ કરેલ રકમ 15.35 લાખમાંથી 9.33 લાખની રકમ જપ્ત કરી છે. ઉપરાંત ગુનામાં વપરાયેલ મોબાઈલ ફોન અને સિમ કાર્ડ પણ કબજામાં લીધા છે. આ ગુનામાં સામેલ અન્ય આરોપીઓને પકડવા માટે जुलाई के महीने में सिलवासा पुलिस स्टेशन के अंदर एक शिकायतकर्ता आए, जिन्होंने बताया कि उनके पास एक कॉल आई जिसके ऊपर एक सेंट्रल एजेंसी का लोगो था और उस व्यक्ति ने कॉल करके बताया कि आपने एक अपराध किया है और आपके खिलाफ में कोर्ट से एक समन इशू हुआ था जिस पे आपने रिसीव करने से मना कर दिया.
और उसके बाद शिकायतकर्ता को बताया गया कि इंटरएक्टिव वॉइस कॉल के थ्रू आपकी कॉल जो है दूसरे व्यक्ति को ट्रांसफ़र होगी और उसको आप जवाब देंगे। तो एक कॉल एक दूसरे साइबर फ्रॉडस्टर को ट्रांसफ़र हुई और उसने शिकायतकर्ता को बोला कि आप अपनी मौजूदगी हमारे सीनियर अधिकारी के सामने दर्ज कराएं और इसके लिए आपको वीडियो कॉल पे आना पड़ेगा और अपने लैपटॉप पे स्काइप के थ्रू आप हमसे कनेक्ट हो जाइए। जिसमें शिकायतकर्ता डर के मारे, एक बड़ी एजेंसी के थ्रू कॉल आ रही थी तो उसने अपने आप को लैपटॉप के माध्यम से वीडियो कॉल के थ्रू उस फ्रॉडस्टर से ज्वाइन किया और सामने वाले फ्रॉडस्टर ने अपने एक साथी को एक सीनियर अधिकारी बताते हुए वर्दी पहने हुए वो शिकायतकर्ता के साथ इंटरेक्ट करने लगा। शिकायतकर्ता को यह बोला गया कि एक बहुत बड़ा क्रेडिट कार्ड फ्रॉड हुआ है जिसमें जानकारी एकत्रित करने के बाद और बहुत सारे लोगों से पूछताछ के बाद शिकायतकर्ता का नाम उजागर हुआ है और उसको ये सारी इंटरोगेशन उससे डिजिटल स्टार्ट करी गई और उसे बोला गया कि आप किसी भी समय पर अपना वीडियो कॉल ऑफ नहीं करेंगे और 3 दिन तक शिकायतकर्ता डिजिटली अरेस्ट रहे, वो भी एक सोशल मीडिया एप्लीकेशन में वीडियो कॉल के थ्रू, और उनसे बार बार उनकी हर एक एक्टिविटी पे नज़र रखी गई उस डिजिटल अरेस्ट के थ्रू। इस डिजिटल अरेस्ट में साथ साथ शिकायतकर्ता के ऊपर में दबाव बनाया गया कि जो भी एक क्रेडिट कार्ड फ्रॉड हुआ है उसमें अलग अलग अकाउंट से जो फ्रॉड हुआ है उसमें पैसे उसको देने हैं और इस तरीके से शिकायतकर्ता को डरा कर और भय में लाकर उससे 15,35,000 रुपये अलग अलग 10 बैंक अकाउंट्स में ट्रांसफ़र कराए गए जो कि देश की अलग अलग राज्यों में स्थित थे, जैसे कि असम के अंदर, कर्नाटका के अंदर, महाराष्ट्र, राजस्थान, केरला, इस तरीके से अलग अलग राज्यों में ये सारे बैंक अकाउंट्स थे और शिकायतकर्ता ने भय और डर के मारे में ये पैसे ट्रांसफ़र कर दिए। अब ये जानकारी मिलने के बाद सिलवासा पुलिस स्टेशन ने तुरंत एक FIR रजिस्टर करी जिसमें इम्पर्सोनेशन नए कानून के तहत जितने भी सख्त प्रोविजन थे उनको लागू किया गया और IT एक्ट को भी लगाया गया। तुरंत एक साइबर टीम गठित करी गई और इस टीम ने सारी जितना भी डिजिटल डेटा था उसको एनालाइज किया, बैंक अकाउंट जिन जिन में पैसा गया था उनको एनालाइज किया और धीरे धीरे इन जगह पे जाके उन लोगों को गहन तरीके से पूछताछ करी, जिस जानकारी को एकत्रित करने के बाद 2 लोगों को पिन पॉइंट किया गया और धीरे धीरे उन तक पहुंचने के बाद उनको पूछताछ के लिए लाया गया जिसमें उन्होंने अपना जुर्म कबूल करा है और इन्वेस्टिगेशन में पूछताछ के दौरान उन्होंने कुछ और नाम सामने उजागर किए हैं जिसके बारे में पुलिस की टीमें अभी भी काम कर रही हैं। और साथ ही साथ जो पैसा ये 15,35,000 रुपये ट्रांसफ़र हुआ था, जिन 10 बैंक अकाउंट्स में ट्रांसफ़र हुआ था उनको फ्रीज किया गया है और उसमें से 9,33,000 रुपये इन अकाउंट्स के अंदर फ्रीज कर दिए गए हैं जो कि वापस शिकायतकर्ताओं को कोर्ट के माध्यम से मिल सकते हैं। मैं ये भी कहना चाहता हूँ साथ ही साथ सभी प्रदेश के नागरिकों को कि अगर इस तरीके का कोई भी व्यक्ति आपसे इस तरीके की जानकारी या इस तरीके का भय का माहौल बनाता है तो केंद्र की एक साइबर हेल्पलाइन है जिसका नंबर है 1930 जिस पे आप कॉल कर आप अपनी शिकायत दर्ज करा सकते हो, पूरी तरीके से जानकारी साझा कर सकते हो और उस जानकारी के थ्रू सारी एजेंसीज एक्टिव होके उस साइबर फ्रॉडस्टर के अगेंस्ट में कार्य कर सकती है। इसका नाम हम आपको अभी नहीं दे सकते क्योंकि जाँच अभी भी चालू है और ये बड़ा गिरोह सामने आ रहा है जिसके बारे में हम आगे अभी और बढ़ते जा रहे हैं। इन आरोपियों को महाराष्ट्र में मुंबई से गिरफ्तार किया गया है और अभी पूछताछ आगे प्रगति पर। सर, इस तरह के जो फ्रॉड होते हैं उससे बचने के लिए लोगों से क्या अपील करना चाहते हो? इस तरीके की कोई भी जानकारी कोई व्यक्ति अगर आपसे एकत्रित करता है या कोई फ़ोन के माध्यम से या किसी भी सोशल मीडिया के माध्यम से आपको डराने की कोशिश करता है तो आप सीधा 1930 पे कॉल करके दर्ज करा सकते हैं और इस तरीके की कोई भी एजेंसी ऐसी कोई जानकारी फ़ोन के माध्यम से ना कभी लेती है ना कभी इस तरीके का माहौल क्रिएट करती है। दो लोगों को अरेस्ट कर लिया गया है जिन्होंने अपना जुर्म कबूल किया और साथ ही साथ ये भी बताया कि ये अकाउंट्स उन्होंने अपने एक और साथी को बेचे थे और उसके थ्रू उन्होंने कुछ पैसा कमाया।
सर ये इनका पहला ऐसा मामला है कि कई और के साथ भी इन्होंने ऐसा कुछ किया है सर? ये अभी भी चल रहा है और पूछताछ इसमें बहुत सारी और भी एजेंसीज को हमने जानकारी साझा करी। इनका डिजिटल अरेस्ट था, उसमें फिर शिकायतकर्ता ने खुद एक हौसला बनाते हुए पुलिस में आके अपनी शिकायत की है, जिनका काउंसलिंग भी किया गया और साथ ही साथ तुरंत जानकारी इकट्ठी करके ये जानकारी में बहुत मासिव मैन पावर यूज़ करके डेटा को एनालाइज किया गया, डिजिटल डेटा को, और अलग अलग प्रदेशों में पुलिस टीम्स गई हैं तब जाके इन दो शातिर साइबर अपराधियों को पकड़ा जा सके। वापी माँ दौड़ती रिक्शा पर स्टंट करवो भारे पड़ियो। वापी माँ दौड़ती रिक्शा पर स्टंट करवो भारे पड़ियो छे। जीआरडीसी विस्तार माँ पूर्जड़ पे दौड़ती रिक्शा पर उभा रही ने स्टंट करी रहा था। वाहनों ने अवर जवर वच्चे बने युवकों ना जोखमी स्टंट। जाहिर माँ सीन सपाटा ना दृश्य जोई पोलिस दौड़ती थी हती। जाहिर माँ स्टंट करी ने सीन सपाटा करता बने रिक्शा चालकों ने पोलिस से अटकायत करी। दौड़ती रिक्शा पर उभा रहे वो भारे पड़ियो छे। वापी जीआरडीसी थड़पेश में मेरे रिक्शा लेकर स्टैंड कर रहा था। आज मुझे पुलिस थाने लाकर करवाई कि दूसरी बार इसी गलती नहीं करोगे, मैं माफी मांगता हूं। मैं दुर्गेश कुमार मंडल। समाचारों में फरी समय छे नानकड़ा विराम नो, विराम बाद आप जोई शकशो। ભૂતકાળના આરોપીઓ ફરી વખત ગુનાખોરીમાં પગ ન મૂકે તે માટે જિલ્લા પોલીસ દ્વારા વિશેષ અભિયાન શરૂ। ગંભીર ગુના સહિત આરોપીઓને ઝડપનાર પોલીસ હવે અગાઉના ગુનાઓમાં ઝડપાઈ ચૂકેલા ભૂતકાળના આરોપીઓ ફરી વખત ગુનેખોરી મે પગ ન મૂકે તે માટે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે। ગંભીર ગુના સહિત આરોપીઓને ઝડપનાર પોલીસ હવે અગાઉના ગુનાઓમાં ઝડપાઈ ચૂકેલા ભૂતકાળના આરોપીઓ ફરી વખત ગુનાખોરીમાં પગ ન મૂકે તે માટે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે। આ અભિયાનના આરંભમાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં વાપીમાં અગાઉ બે થી વધુ ગુનાઓમાં પોલીસના હાથે ઝડપાઈ ચૂકેલા ભૂતકાળના આરોપીઓને પણ બોલાવવામાં આવ્યા હતા। જિલ્લા પોલીસ વડાએ તેઓને સમજાવ્યા હતા અને ફરી વખત તેઓ જો ગુનાખોરીમાં પગ મૂકે, ગુનાખોરીના રસ્તે ચાલે તો તેમને અને તેમના પરિવારને કેવી રીતે સહન કરવું પડે છે અને કેવી રીતે એક સામાજિક લાંછનનો ભોગ બનવું પડે છે તે અંગે માનવતાના ધોરણે સમજાવવામાં આવ્યા હતા। અગાઉ ભૂલ કરી ચૂકેલા શખ્સો ફરી વખત ગુનાખોરીમાં પગ ન મૂકે અને પોલીસ પણ તેમના સતત સંપર્કમાં રહે અને અગાઉના આરોપીઓ પોલીસના મિત્ર બનીને રહે તે માટે તેમના માટે એક પોલીસ મેન્ટર પણ રાખવામાં આવ્યો છે। એક આવા શખ્સો સાથે એક પોલીસકર્મી સતત તેમના સંપર્કમાં રહેશે અને ફરી વખત તેઓ ભૂલ ન કરે તે માટે સતત તેમને સમજાવશે। વલસાડ જિલ્લા એસપીની આગેવાનીમાં મળેલી આ બેઠકમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા।
આ અભિયાન પોલીસ માટે પણ ફાયદારૂપ રહેશે અને ગુનાખોરી ઓછી થશે તેમ પોલીસ માની રહી છે. સાથે સાથે છેલ્લા 10 વર્ષમાં ડ્રગ્સ અનુસંધાન એનડીપીએસના ગુનામાં પકડાયેલા આરોપીઓ એવા તમામ ઈસમો એમની ઉપર એક મેન્ટર એટલે કે એક પોલીસ એમનો મેન્ટર તરીકે એક પોલીસ મૂકવામાં આવ્યો છે. આ તમામ પોલીસ કર્મચારીઓની જવાબદારી છે કે એ જે ઈસમો છે જે ગુનાહિત ધરાવતા ઈસમો ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો એમની સાથે રૂબરૂ મુલાકાત એમના સતત સંપર્કમાં રહે છે એ ફરીથી ગુનાહિત કૃત્ય કરતા અટકે એના બાબતે એમની સમજાવટ એમનું એક આખું સોશિયલ એન્જિનિયરિંગ એમને સમાજની મુખ્ય ધારામાં જોડાય એના માટે પ્રયત્નો એ બાબતે ડીજીપી સાહેબના જે આ પ્રોજેક્ટ છે મેન્ટર પ્રોજેક્ટ એ બાબતે તમામે તમામ જિલ્લાના 100થી વધુ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો સાથે આજે વાપી ડિવિઝન ખાતે મીટિંગ રાખવામાં આવી હતી. આવા ઈસમો સમાજની મુખ્યધારામાં જોડાય તો લાંબા સમય પછી એમણે મુખ્યધારામાં જોડાય તેમના બાળકોનું પણ જીવન સુધરે એવું છે. એટલે એ દિશામાં રાજ્યના ડીજીપી વિકાસ સાહેબના મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત અમે આ મીટિંગ લીધેલી હતી. કાલે સાંજે 7 વાગ્યાની આસપાસની પાડીની ફેમસ હોટેલ ફાઉન્ટનના પાર્કિંગમાં એક ઝેરી કોબરાનું બચ્ચું નીકળતા ભગદડ મચી. કાલે સાંજે 7 વાગ્યાની આસપાસની પાડીની ફેમસ હોટેલ ફાઉન્ટનના પાર્કિંગમાં એક ઝેરી કોબરાનું બચ્ચું નીકળતા ભગદડ મચી ગઈ હતી અને ત્યાંથી જ જીવદયા ગ્રુપના મેમ્બર આસિફભાઈ ખત્રીને ફોન કરીને જાણ કરી હતી ત્યારે તત્કાલિક જ એ ઝેરી સાપને રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ એરિયામાં છોડવાની તજવીજ હાથ ધરી હતી. કોબરા ને પાણે તારે મેં કીધું ને કોબરા છે પાણે જો ને ગાડીમાં ડબ્બો છે કે કોબરા ને મામુ મેં બોલા ને ખડા વરો થાય હુકમ દેખા ને હુકમ કે જરા ગમતું થશે પકડી લો ને એમ કે એ તો પાડી લે તમે ડબ્બા આપી દો ની ચાલો એ લઈ લો સુરત ભાઈ ડબ્બા માં જગા એમ કીધું દેવું જરાક એને આજરોજ ફાઉન્ટન હોલ ખાતે ફાઉન્ટન હોટલ ખાતે મારા પાણીજનો એટલે આશિષનો ફોન આવ્યો કે એક સાપનું બચ્ચું જેવું છે તો મેં અહીંયા આવીને જોયું તે કોબરા પ્રજાતિનું એક સાપનું બચ્ચું એટલે બચ્ચું હોય કે નાનું કે મોટું હોય ઝેરી અત્યંત ઝેરી એવા કોબરા આ સાપને સાચવીને કર્યું છે રેસ્ક્યુ અને ફોરેસ્ટ ખાતાના જે મારું ગ્રુપ છે તેમાં જાણ કરીને ફોરેસ્ટ એરિયામાં આને છોડવાની સાચવી ધરી છે. જીવદયા ગ્રુપ એ વર્ષોથી લગભગ આજે 20 વર્ષથી પારડી તાલુકામાં કામ કરી રહ્યું હતું. જ્યાં પણ ઝેરી બિનઝેરી સાપ નીકળે તાત્કાલિક જીવદયા ગ્રુપ તથા અન્ય એનજીઓના સંસ્થામાં જે કામ કરતા હોય તે લોકોને કોન્ટેક કરીને આવા ઝેરી બિનઝેરી સાપ પકડાવીને એને ફોરેસ્ટ એરિયામાં છોડવા વિનંતી. સાપને મારશો નહીં, સાપ આપણો મિત્ર છે. હું અલી અંસારી પ્રમુખ, મારો કોન્ટેક નંબર 9825179536. થેન્ક યુ. સમાચાર પૂરા કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. એક ગેરસમજના કારણે દમણ સેલવાસામાં પોસ્ટ ઓફિસની બહાર મહિલાઓની કતારો છે. જોખમે ડિલિવરી કરાવી 108 એ નવજીવન આપ્યું. દાદરા નગર હવેલી પોલીસે 15.35 લાખ રૂપિયાના સાયબર ઠગાઈનો કેસ ઉકેલાયો. ભૂતકાળના આરોપીઓ ફરી વખત ગુનાખોરીમાં પગ ન મૂકે તે માટે જિલ્લા પોલીસ દ્વારા વિશેષ અભિયાન શરૂ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.